દેશી જવાન છે તો હા હું કહું હા બોલ પણ મને તો આમ ન ફાવે. અરે આમાં તો જબર મજા આવે એડવાની પગ આમ કાઠારી ને બધી રીતે પણ માર તો પગોમાંથી જો લપસાઈ જાય. રડું હાય તો મને લાઈ હોય આ તો ફસાઈ. આમાં જ હેડું પડે તો જ મેળ પડે હા મને તો હેડાતું નહીં. લે ભાઈ આ ઠેલો તમે પકડો. અરે તને હું કા લાવ્યો તા ટેલું પડે તો લાવ્યો છું તાણે મને થોડી ઠેલો ઉપાડવા લાવ્યા હો તમે. તમારે ઠેલો ઉપાડીને હેડો હા તમે. લેડ હું હેડું છે હવે હા હા સિટી નો બૈરો લાવવામાં હવે મને દુઃખ તો બધું ડોહાએ ઉપડાવ લાવ્યો હા તાણે પસવાણી હોય ઘાલી અને હું તો પસવાણી હોય. હા હેડ તું હેડ પટવા આપણે ફોન બંધ કરી દે હા તમે તો જબ્બર લાઈન મને તો ફસાઈ. એ તો બધું કરવું પડે આ તો ખેતર નું કોમ છે તાણે જોડો હું પહેલાથી કહી દઉં હું ભેંસો નહીં દઉં હું ખેતરનું કામ નહીં કરું. સારી વાત એ તો કહું. હું તને કહું છું તને બધું હું શીખવાડું તારા કોઈ ચિંતા કરવાની નહીં પણ મને બરાબર આવડે ભાઈ. હું તો ના હા કરું. અરે બધું તને આવડી જશે હું બધું તને શીખવાડી તારે કોઈ ટેન્શન લેવાની નહીં બરાબર? હા, મારા બાપના ઘેર ને એ તો હોય લાગે તા તું ખબર પડી છે ખબર પડી તો કોઈ કટલો કરી આ જાણા કરીએ આઈ ગયો આપણું ખેતર આ ડોહા આ હું હ? આ તો આપણો મહેલ છે તને ખબર પડે છે આ મેં શું? હા. ઓહોહોહો. જો મહેલ છે ને જો ટનાટન છે અને આવું આ બધું આ તો પેલી આવ્યું દૂધી આવે ને એ દૂધી શાક કરવાનું એટલે આપડે બજાર થી લાવી ના પડે ઓહોહોહો. હવે અને આપડો અમો જવાન છે આ આપડા મહેલ છે અરે મહેલ હા તો હા પણ મને અમુક ફાવશે. અરે તેમ ના બાબા આવું હ, મને તો ડોહા. હા મોટો છે તું બે તને ખબર પડે છે ચેવામ લાઈન ડોહા તમે મને બેહાડી છે. આ તો અમારા બાપ દાદા થી આવ્યું છે એડી હું આવ્યું તમારા છે બાપ દાદાને પણ મેં મારા બાપ દાદાના ઘેર જોયું નહીં ડોહા. એ તો તારે ઈ રાવ પણ અમાર તો વગર હોય કે આ જો કે હું ચો શહેરની અને ચો લાઈન મને ગાલી. જો આપડા પોણી ભરવા પાસે જવું પડશે કુવા જો હું તો નહીં જોવા ઉભો. પણ આપડા ચાર ખેતર માં પોણી વાળું પડશે હું હું તો હાજર ના ના હોય કરું, એટલે હું તો બરાબર ના કરું. તમે જજો હું તો પણ પેલા તમને કપામાં મોકલીશ. રૂ એનું પડશે બાજુ ના રે તમે કરજો હું તો ના કરું. મેં તો કદી ડોહા નહીં કરેલું ઘેર. એટલે જો બેહન સોને પર ઉપર જાય પેલી ભેંસો બાદ બંધી હતી સોન આ પર મારે જો તાને. આ કોમળ જેવા ડોહા. આ એ હાથ તો કોમળ કોમળ જેવા બોલો ના હાથ આવા થઈ બગડી જાય જો આવા થઈ જાય આવા કાળા કાળા મેચ થઈ જાય ના, આ કોમળ જેવા હાથ જો ડોહા તો એ દયા નહીં એ આવતી. તો દયા અમર ના હોય તો મજૂરી કામ દયા ના હોય ના તાને. મારા હાથ બગડી જાય અને આમ પુલિયામાં તો આમ હાથ મેકે તો ચેવા ગંદાતા લાગુ. એ તો અસલ લાગે હેડ હવે ના તાને. રસ મારું. આ જો આપડા ગેસ નહીં આ તવી પડી છે ચૂલો છે એના માટે બનાવવાનો બરાબર એના માટે રોટલા બનાવી દેવાના બાજરીના બે ત્રણ હું તો નહીં કરવાની તમે કરજો. બાર તો હું લાવી આલ્યો ઘણો ના મને તો ન આવડે. હા બરાબર હા. એ બનાવ પેલું કરવા છે ગોળી પાણી નાવા તો આપડે પેલો પથરો લઈને કાઢવાનું બોલ્યા વગર આવામાં ગુલામ ડોહાનો એ અવાજ. અમાર તો બાપ દાદા થી પેઢી પેઢી થી આડી આવી જો અરે ગોળી તને ના, ખબર ના, પડે છે અત્યારે બધા તાને. જેટલો બધો શૌચાલય બનાવો અને એ તમે હવે તો બધું આવામાં જે ચાલો બચ્ચા મન તો ના તો કંટાળો આવે છે બાથરૂમ બનાવી દો મારે માટો ચોક ખાલી. આ બધી આટલી બધી જગ્યા તો શું ડોહા? આ તો આપડે વકણ તો બધું બનાવવાનું છે વકણ ના પણ આટલી આ જગ્યામાં બાથરૂમ બનાવી દો આમ શું સરસ કરો મારી માટો. અને એક નાનો તો સારી કોમવાડી લઈ દો ડોહા. કોમવાડી ના લવાય તું નહીં તને લાયો કોમવાડી ના ત્યાર હું પછી? કોમવાડી નહીં હું તો મારા બાપના ઘેર જેટલું ડોહા મારા ઘેર પપ્પાએ મને લીધા. લગીરે કોમ નહીં કરાયું. એ તો હોય કોમ કરવું પડે અને પણ મારા હાથ છે ને એ બગડી જાય. હા કોમ તો કરું કરશો તો ખાવ ને કેવું ખાવ ના હું તો ના કરું. હોય તો હું તો હોય આવીને તમારે તો પછતાણી હો. મને દ્રોહ આવી નથી ખબર. એ તો અસલ છે ના, મને ના ખાવું. હું તો આવું રહેવાનું જ નહીં. મને તો ના જ ખાવો. આ જુઓ, આ બધું હેડી જાય છે જીવડો. એટલું કમ્પ્લેટ લેપી ના, કાઢવાની હું તો ના કરું આવું તો શું કરું? એટલે કોણ બોલે તાલે એટલે હું કઉ છું ખબર બોલ, બોલ. આ ડોહલો ટળતો અહીંથી જાય ને એટલે આપડે હાલ જઈને વેઠો કરી દઈએ ડખલો કરી જ દઈએ ડખલો કરવો જ એટલે પડશે. રૂવેણમાં જાય ને ગમે તે ભાઈ ડોહાન તોડાવો પેલ સાઈડ પાણી વેળવા જાય કે એ સાઈડ પાણી જોવા જાય ને એટલે આપડે ભાઈ પહેરીએ એટલે આપડે કોઈ કટલો કરી જ દઈએ આ આવો ટળસો જતો તે બહુ વિલન થાળો હે. હાળો જબ્બર થાળો ડોહો બહુ વિલન હાળો પણ કોઈ કટલો કરવો પડશે આપણું કીધું ફાઈનલ ને 4 વાગવા જવાનું છે બેહીરા આગળ હેડો આમ ફટફટ પછી ના કરું. આ જુઓ કે આ બધું આ મારા ઘરે જવાનું આખો દાડો. હા મારા શહેર માંથી લાવે એટલા દુઃખ આવી ગયું બધું જો, લેડ હવે હે તો મેળે હવે એ બધું પડી મેં કહો મામ નહીં આવું. જો હું તો 4 બાર નો વાડું. હા લેડ ફટફટ હેડ હું તો કોઈ ના વાડું 4 બાર. હું પેલા શાળા બંધી કાઢું તું પેલું સાર વાડી કાઢજે માં હું તો ન આવું. જો સેવામાં લાયો છું. આયા આ પેલા ગઢ જેવું લાગે છે ઊંચું નીચું હમણાં પડતા હું તો રહી જાત. સેવામાં ડોહો લાયો છે. હું તો જતી હોય આવી બાપ. આ જુઓ કે આ કેવું છે.
આ ચો મને 4 વાટતા આવડતું નહીં, ચો ડોહાએ ગાલી અને આ એ કોટો 4માં કોટા ચેવા આવે, આ વાગી જાય તો મારા હાથે. બાપ ડોહો તો હારું કરજો, ચો લાઈન મને ગાલી આ 4 લેવા, આ 4 લેવા ગોમડો મને લાઈન ગાલી ડોહાએ તો. પેલો ડોહો લાવ્યો છે ને ઓય રે ચાલે આ તો નતા કેતા આપણે પેલો ચાન્સ લઈએ, ઓ અત્યારે સાલ લેવા આવી જલે રે જલ્દી હે કોણ ના પૂછી કોણ ના હા હા લે પૂછે હાલા જબરજસ્ત છે લે ઓ વાલે આ હાડી લઈને છટ્ટો કરી દે લે જલ્દી નાવત છે ને તું જામ હોય વરાક હો તું જઈ વાત બાત કે તું રાખ અરે તું જા હું જઈ રહ્યો લે ગોળા કાઢા છે લે વાડી હા તું જા તું વાત કરો હું રાખું છું તો ચાલ જો કે તમારા ડોહા ભાઈએ તો કેવું કરીશ, આ ખેતરમાં લાઈન ગાલીશ, આ જો ઘાસ વટાવી. આ ડોહો પેલા તો સપનો જોડાયો ઊંચો અને હવે ઘાસમાં ગાલીશ. હવે આજ તો આલો ગમે એવો મેળ પડી ગયો માર તો મને એક વાત કહેવી છે. બોલો બોલો. આ તો પણ અરે આ ડોહો ઘાસ વાઢવાનું કઈ ગયો પાછું બોલશે આવશે તો તો કહેજો. ડોહો તો આવશે. બોલો. એ ડોહો કેવો છે? હા ડોહો બરોબર નહીં, આ જો આ ગાલીને જીવો ઘાસની વાત તો પડશે પડશે. હા તારણ જુઓ મોકોમાં કેવા હાથ છે તમારા? જો ના કોમળ હાથ મેં ડોહાને 10 વાર કીધું પણ ડોહા મારે હાથ કોમળ શું કરે મને બોલવું છે? હા ડોહા ખબર પડશે તો તમને મારશે ને મને આ મારે 80 નો ડોહો એક કેટનો છે, હું મારતો એવું છે એમ? તો પણ ડોહાને ખબર ના પડે એવી રીતે બોલવાનું પછી. હા એ રીતના. આ તો હતું નહીં. હા હો હા ઉડાવતા જો એ વાહ. હા કાલ મોકો લઈને આવજે તાન. હા હા વધુ નહીં હો. આજ તો સેટિંગ થઈ ગયું. તાર મેળ પડી જઈએ ઓલિયા Final થઈ ગયું? હા ફાઇનલ ફાઇનલ. અરે વાહ વાહ રાજા અરે મેળ પાડી દીધો મારા ભાઈ ને અલા સ્ટાઇલ જ અલગ હો તારી તો યાર. વાત સાચી તારી. અને હું કહું છું ફાઇનલ ફાઇનલ ફાઇનલ. હું વાત કરી યાર તાન તો આપણે કરીએ હાલ કટલો કોક હા હા અને હવે મન કરીએ લે હા તારું અરે ફાઇનલ ને ફાઇનલ. એની બુન બુન હાળી બાળી જે હોય ચાલશે આપણે ચાલે ધોળી પીળી લાલ જે હોય ચાલશે તું તાર અડો આ સાઈડ માં લેવાનો. તો હાથ તો હાલો વગલે પડી રહ્યા લે હાલે. હા. કોઈ સાર નહીં હે કોઈ સાર છે કોઈ એવા ખેતીમાં કોઈ ભલીવાર કોઈ નહીં હા ટીમ્પા આ એંડા મૂકી ઈયળો બિયળો પડ્યો દવા બા છોટી કાઢું કાઓ. હા વિપુલબા આ એ દેવા બા છોટી કાઢું કે એનું નામ દવા છોટાતી હે યાર ઈયળો પડી હોય તો છોટાય કે યાર. આ રાયરામ તો કોઈ સાર નહીં તમારે અરે આમાંથી તો લેવાનો તો દોઢો મણ રાયડો આ તો ચાર નહીં પણ તમે જોજો ખાલી પડાય એટલે એવું છે હવે ખાતર 20 ટોલો તો ખાતર પડી દો આખા નંબર માં. ગંદલી હાથ આવો ભાઈ રાણી અલે યાર ઘર તો અમાર કમ્પ્લીટ ચાલે છે યાર. આ બે લુખ્ખા છે શહેરી પડ્યા પડ્યા જેવો તમે અલે યાર એવું ના હોય યાર તો છે યાર. ઈમાં રહી જાઓ ના ના યાર તમે ખોટું બોલો તમે બે હતી જજો યાર આવો યાર રોજ અલે તપાઈ કરજો લે બે લુખ્ખા શેરી પડ્યા છો અલે યાર મસ્કરો કર રોજ યાર નીકળી પડો તો ફટક નરવા પડેલા. અલે તને શું ખબર પડે લે હા એ તો મને ઘેર હું ઘેર જઈને પૂછો ને એટલે મને ઘેર ખબર પડી જાય. પેલા બે કહેતા હતી સાચી વાત છે ખોટી વાત છે આ તો શહેર નો બૈરો લાવે છે તારી પડી જાય જો તારી નવજવાન છોકરો હું તો ડોહો છું ધોતિયા વાળો એટલે મને ઘેર જઈને તપાસ કરવી પડશે. તારી વાહ બાની તે આવી કેમ નહીં આજનો વાયદો થાય છે લે ઓ આવશે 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 ને ફાઇનલ છે ને ફાઇનલ ફાઇનલ ખબર હે? હાવ આ તો તાર વાયદો તાર સાચો જ પડશે દેખ ભાઈ લે હારો હળો આઈ ગયો અને હા કેતા ને ને તાર તો નસી વાળા જોરદાર છો ઓવા હા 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 તોંતી તો પણ મેઠો ને તો પેલો ડોલો હશે ને તો ધોકા તોડી જશે આપડા ટોગાનું વાળો થાકી જઈ લા બેહવા દે ઘણી વાર કંટાળી ગઈ તો. આવો. ચારનો વાત જોઈને બેસી રહ્યો તો હું તો. અરે આ પણ ઘેર જો કે કેટલું મને તો કામ એક તો ફાવતું નહીં અને આ ડોહો બધું કામ બતાય કરે બે અસર ત્રણ ભરી
તાણ પછી 4 ભેંસો નસી દોવાની હતી ભેંસો લેટ ડોલાન જાય તું મારા ગાડેડ ચોકડ પ્રોપર્ટી વાળો છું એવું ફરવા મળશે ઓકે લેટ આપો કનો છે મારા ગાડેડ ખેતરમાં જવા દેજે. અરે તને ખબર પડે છે આ હું નાટક કર્યો છે? પણ ડોહા એ તો મને જબરદસ્તી લઈને પકડી જતો હતો. હવે તારી મંજૂરી વગર એ જબરજસ્તી કરતો છે? અરે મંજૂરી મારી નથી મનથી હેડો આ તું તેમાં બપોરે ઘરનું કામ કર્યા કર. લેડ તું આમ ઘેર હવે ફટાફટ સાંજનો બોનો કાઢી આપું છે. હવે કશું કરવું નહીં, ઘરમાં ડોળો પેલો કરવો નહીં. આ ડોહા પણ હું કરત તો કરત તને ખબર પડે છે તું ઘરમાં કોઈ કામ બામ કરતી નહીં તાણે પછી? હું તાણા એને જોડે જબરદસ્તી લઈ ગયા હતા. હવે તારી મરજી વગર ને પેલું થતું હોય છે લાભ મેરે તમે ચાર ગોતો છે તો હાલ અમે ટોકી નાખ્યો હમણાં તાને આ સિટી નું લાયો છું તે મારી મોજે હેડમ પર હેડમ મારા બાપના ઘેર ખબર